એ ચારી તો એમજીપી નથી આપતા ને કા કે આપે આપે હે ક્યાં નો ક્યાં જાવ નવો કે ઉતારો બાપુ મિલિટરીમાં પડ્યા લણ ખાઈ મિલિટરીમાં બધો સામાન મળી જાય ને બાપુ એક ટાઈમે નફરત હતી હો નીલભાઈ મિલિટરીમાં ખબર છે ને આપણે નોવાન રમતા હતા ને જોધપુર ગાડી લઈને હાલો બગી લઈને જાવ ગાડી બગી બે ઓપ્શન કાલ તો આરામ ને કા બાપુ જોન જોન 2200 એક ટાવરે વયા જાવ સીધા નો ટાવર જો દીવ ઉતરી જતા ફ્લેર ગન ભાઈ અનિલભાઈ હું બધું આટલી બધી લાલચ ન હારી પબ્લિક દોડી ના આવે ઓની બહાર નીકળ રોડ ઉપર બહાર આવું નીકળ આય મારી બાજુ વટલીમાં ગયો એક જણો યાર એક ગન નથી મળી મારે ક્યાં કણે આ ડેની વિલો યુટ્યુબ ઓલું નામ હતું ઈ અનિલભાઈ રહેજો વહી ગયો જવા દે તો યાર તમે બોલો તો ખરા યાર અરે નેટ ચોટી ટાવરમાં ઉપર ચડી ગયો એક જણો ઉપર ટાવર ઉપર હાલો ઈનો એક ડાઉન હવે એક જ છે ટાવર હું તો રાહ જોવામાં બે ડાઉન નહીં ના હવે એક જણો ઉપર એને આવા દો કા મઈ ગયો આ તો ગરો માર પર ગોળી નથી પાંચની હે ડ્રોપ કરતા જાઓ આ તો ચડો માર્ક કરજો ને ક્યાં બાજુ એમ એ હેઠો ઉતરી ગયો છે બાપુ મારીને મને અલા યાર કેવું રમવું યાર એક તો બોલો બોટ તો હતો ખરા યાર એક તો બોટ હતો તેની પાછળથી માર્યો મને તો આ બે જણાના કિલ આવી ગયા એટલા વાર હું મરણ ને એક બોટ હે ને એક પ્લેયર હે હવે કિલ આવ્યું ગાડી પાસે હે બધા 3 કિલ આવ્યા મારે
Enemies ahead! એને મેસેજ કરજો ને. હા હા આયો આયો ટીપી માં I તો got ગમે supplies. ત્યાંથી આયો અનિલભાઈ ને કઈ ગંજી માર્યો હતો યાદ હે બાપુ લગભગ આ હેઠે ઉતરીને ગયો એ લગભગ ઈનું ગોળી નથી બાપુ I got supplies. એક જોઈ એક એ લોડો તો ક્યાં વયો ગયો છે ઓલા ને ક્યાં તમને ક્યાં મળ્યા હતા લૂટી આવે બીજું તો પડી જાય તો મારી અનિલભાઈ ઓલો લેબમાં ઓલી બાજુ અહીંયા જો તો અરે બો પહોંચે પણ બાર ટીપી લે બારી નાઈસ નાઈસ રશ કરો જો હવે ગ્રેનેડ બોમ્બ નાખો બહાર નું આવો ને કહું વનભા ઉભા રહેજો ક્યાં નાખો બાપુ બહાર જ તમારો ફોન કરો નાઈસ આપો પાછો તમારો કાયા ને 440 તમારો બોમ્બ બધું ટપીને બહાર વહી ગયો અલા મારા ઉપર આવે છે હજી તો મને વિશ્વાસ હતો બાપુ લાવો છે આ લુખો છે હારો પાછળની કાંઈ એક એમ અનિલભાઈ તમને કઈ ગનથી માર્યા હતી યાદ હે તમને ના આમાં તો ઇન્જેક્શન જ કામ આ તો ભાઈ એક તો ઘણી હોય મારા વગર બાપુ તમે શું રમી શકશો ચિકન નહીં થાય તમારે વિના નો થાય કોની પાસે ગાડી મગાવો મારી પાસે છે હા વાંધો નહીં ગાડી મગાવો ને ભાઈ ના ના હો. કોને તમારે વાપરવાની છે તમારે વાપર્યું તો તમારી હાથ બાપુ સીધો હાલ ને નખરા કરે નખરે કે આ બાઈક પડ્યું હું બાપુ ગાડી પડી
બાઇક લઈને જાઓ, બાઇક લઈને જાઓ, બાઇક લઈને જાઓ. બાઈક લઈને જ જવાનું. આ ટ્રિપલ લીવ હે ત્રીપું બગીને હે બગીને યાર બગીને. મોટી મારું ને ચાલો ગાડી આગળ પડી. એ બધું લૂંટતા નહીં હો બાપુ, કઈ નથી. હવે જવા દો. હવે તો ત્રાસ થઈ ગયો બાપુ તમારો. હોય 100% બા અનિલભાઈ. છેલ્લા કેટલા 4-5 દિવસ એક ઘરમાં આરામ ગયો હોય તો હાચો. હું નો બોલો તરત મેં કીધું બાપુ જો બહાર નો નાખે. એ માં છે તે. અગારો ફૂટી ગઈ છે હો, ગાડી ફૂટી ગઈ છે. હા વાયલા પાસે લઈને ફૂટી ગઈ છે ગાડી. નો ઊભી કરે. હવે ફૂટું પૂરું થઈ ગયું. બાપુ યાર હવે ફેરથી મંગાઈ લઉં કેતા હોય તો. મારી જો લાવ મગાયેલો મગાય હવે એટલી ફટાફટ રાહ મગાય. જોવીને હવે બધું એની જ થાય. હવે હું આગળ બાઈક ફટાફટ મળી ગઈ. મગાય. મગાય ફટાફટ ફટાફટ મગાય લે. તમે પોતો જાઓ હું નીકળું હું આવું લઈ. હવે તો અહીંયા આગળ પડી તો હવે આટલી વાર રાહ જોવી. એડબ્લ્યુ પછી માં ગાડી આવ્યું. હવામાં હેઠે આવશે ને આ આવશે. તમે મળે તો લેતા હો તો ગાડી હા મારી અરે ઘર ગાડી કા આવે ઇંતજાર. બાપુ ફૂલ ટપે ને ત્યાં ગાડી આવી ગઈ છે. હવે તો હું આ ગાડી લઈને જ આવવાનો હું. એ ગાડીમાં નથી ફરવું. આમ તો ચાલુ ગાડીએ તો મારવા જ નથી કોઈને. તો આ પ્લે ઝોનમાં મરે એવી રીતે મરતા હોત આપણે. તમે નીકળો બાપુ ગાડી હોય ને તો હું આ ગાડી લઈને આવું. એડબ્લ્યુ માં હાલો આવ્યું. હજી મળ્યો પ્લે ઝોન. આમાં કેવી AW અમને આ હા ઓન ધ વે છે. એની હરકતો સે દેશ પરેશાન હે. તો બીજો કયો પ્લે ઝોનમાં અનિલભાઈ યાર તમારા પાસે માણા હતો તમે કીધું હોત ને તો અમે કઈક હવે ઠોકીને S12 કે હતો મેં કોઈ ઠોકી નાખીશ મેં એટલે પછી ન બોલ્યો. ના પણ ના ફાઇટ જ ન લેવાય અનિલભાઈ. બેકઅપ એ બધું મેં મૂકી જ દીધું હો એની માણે. હા બેકઅપ હોય તો જ કરવાનું નહીં તો મળી ગયું. હારા કેવાય 5-6 જણા હતી. બાપુ તમે ઉપર ચડે એટલા મોડે રિવાઈવ કરી નાખ્યો જોયું તમે. તો તમને મારી હા દીધો. રાજીનામું આપી દો બાપુ PUBG માંથી. હવે ફોર્ટનાઇટ ચાલુ કરી દો. તો બાપુ પાસે બધું કામ ગયું હેલ બેલ જો કરી નાખ્યું. બાપુ ડ્રિંકોમાં જ બહુ ખટકો રાખે. આટલું લોહી ઓછું ન થવા દો. આમાં આવવું હોય તો આવતા રહો. પેટ્રોલ ફૂલ હે. મજબૂત ગાડી આવો પાછી જેવી તેવી. મારી પાસે એક જ ગન હે. 5ની ગોળી હોય તો આપજો. સમજો નાખી મિલિટરીની આમની પાસે. એટલે મેં કીધું 5ની ગોળી હાથમાં કેમ ન આવી.
માર પર લોટ ઓલે ખાલી એમની ગણ આવી તારે રાત ના ના ચાલુ ગાડી એ ફાઈટ જ નથી લેવાની ભાઈ હો બાપુ એક એક ગોળી માંડ વાટ વચ્ચેથી કાઢ કોઈ હા હા વાહ ટેકડા લાવો પાંચમી ગોળી ડ્રોપ કરો જલ્દી વરસાદ આવ્યો ગુડ ગોળી બાય આપો ગોળી આપો 42 ગોળી દેખાણો એટલે પૂરું એનું બાપુ કોઈ કારણે ન પડે કેટલા જણા છે ઝોનમાં નીકળી ભાઈ કે મૂકો બાપુ હાલો તો અરે ઝોનમાં નીકળો હવે હું હાલો આપણે એક સ્પ્રે ઉપાડ લો તો બે જણા છે ને હું ગાડી લઈને જઉં Excellent work. એકેમાં એકેમ કેવું નથી તમારે કેટલી જોઈએ આ પડી આમાં હાથની ગોળી વધારે છે એટલે હાલો બેવો એલ કરવા દો ગરીબ માણા માં કઈ સામે ફ્લેર ગન Enemies ahead. એટલે મેં કીધું બે જણા મયરા કેમ અને એક ગોળી પડી ને એટલે હું હેઠો કૂદી ગયો ડ્રોપ લૂટો એ લેવલ 3 કર લે तो हम लूट लेंगे बाबू पब्लिक हंसे होए 100%। तेरे गई છે હાલો પાંચની ગોળી લઈ લો ના મેં લઈ લો પાંચની ગોળી લઈ લો फायरिंग करो
ग्रोजा है हमारे पास ग्रोजा ये ऊपर होटेलो છે પણ નો નીકળે આમાં ગાડી વાડી ક્યાં તમે રાખો આખી સ્કોડ હે બાપુ રવા દો એક જણા આ ઘરમાં હોટેલો I હે got supplies. તો કહું છું આખી સ્કોડ હે તો એક બે ડાઉન કરી નાખીને પછી ગરી ગઈ જો સામે સ્કોડ એક ગાડી બેહો બેહો ગાડી બેહો હાલો હું ઝોનમાં જવા દઉં તમારું માર્ક તો ખોટું પડ્યું બાપુ આવશે તો ખરા ઝોન ખેંચાણું હવે આ સાઈડના ઘર હોય ને તો ત્યાં કરી જાય મારી ફસલ બે ઘરમાં વિખરાયેલા હતા મારા બાપુ લઈ લો તો કોણ હે ઉપર ઉપર રેન્જમાં ના ના ઉપરની રેન્જમાં જવાનું હવે ક્યાં રહી છે Enemies ahead. Enemies ahead. તો હું આમ એમ લેતો ને ત્યારે વ્યસ્ત હોય બાપુ ત્યારે હું રાયડું પાડું તમને એમ થાય કે એ રીતની વાય હે બાપુ ગાડું લ્યો ને Enemies ahead. Enemies ahead. સ્પ્રે ન કરો બહુ આખી રેન્જ છે ને ઊભો નથી રહેતો એક ઠીક છે હા હા પણ બહુ રેન્જ આગી છે 300-200 મીટર જેવી I got supplies. ગરવા દો મને હવે રસ મારશો ને કરી નોક થયો તો રસ માર દે એ ઉપર 5માં બાબુ નોક થવાનું ટાળી દેજો મઈ ગયા કિલ નો Enemies ahead. મઈ કણે મારું આખું લેવલ છે બગાડ નહીં થયું यहाँ बग्गी गए वाए ओ यहाँ आई हाँ यार मैं गुड़ी आई थी
અમિત બાપુ ગોડા બાપુ તો હલતા નહીં. ઓ હા એ તો જોયું. ચાલો ઘરો ઘરો ઓલા ઘરમાં કરી દેજો બાપુ. ચાલો ઉતરો ને ત્યાં મને એક ઓલો પડ્યો બોલ બચી ગયો હું. ગ્રેનેડ કઈ નો આવ્યું પોસ્ટર જેવું થયું. તાણો હે એમની તો બોલો કોઈ નો આવ્યો. Enemies ahead! ભાઈ કણે એ ઝાડવા પાસે હવે ઉભેલો ભાઈને ગોળ્યું જ નો આઈડી. Enemies ahead! હા આપણે તો 58 મિનિટ બગી નીકળી એક. આપણે ઓલો ભોસડીનો વાયલા વાળો ક્યાં ઈ નથી. બાપુ ગાડી કાઢો ગાડી કાઢો ગાડી કાઢો. અંદર રાખ દો તમારી રીતે રાખ દો હું કરી દઈશ. મેં ક્યાં તમને કીધું યાર. ક્યારે હોવાનો ક્યારે પિક્ચર બતાવી પછી Help! No, smoke. No, no smoke નાખી દીધા.
ગાડી લઈને રસ કરી ગયા વાંધો નહીં. અલા અનિલભાઈ ને વરસાદ